હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિજ કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ બાસ્કેટ ચાટ। બાસ્કેટ ચાટ બનાવવા માટે આપણે જોશે પહેલાં આપણે આ ખજૂર આમલીની ચટણી આપણે તૈયાર જ છે। આની રેસીપી આપણી ચેનલમાં મળી જશે। અને આ ગ્રીન ચટણી આપણે બનાવવાની છે, એ બનાવીશું। અને નિમક લેશું, ચટણી લાલ મરચું પાવડર લેશું, ચાટ મસાલો લેશું, સંચર પાવડર લેશું અને જીરા પાવડર છે। આ બેસનની સેવ છે ઝીણી, પછી આ ટામેટું સુધારેલ છે, આ નાનું કટ કરેલ છે ટામેટુંનું, અને દાડમના દાણા છે, આ મસાલા સિંગ છે, આ ડુંગળીનું નાનું કટ કરેલ છે, અને આ દહીં છે। દહીંને મેં એમાં ખાંડ નાખેલી છે, અને આપણે દહીં મીઠું કરી લીધેલું છે। આપણે જે દહીં વડામાં દહીંનો ઉપયોગ કરીએ એવું દહીં છે। આ મગ બાફેલા છે, આપણે બાસ્કેટ ચાટમાં આપણે નાખવાનું છે, આપણે સ્ટફિંગ બનાવવાનું છે। આ મગ છે, મગ બાફેલા છે, અને મગની જગ્યાએ તમે ચણા બાફેલા લઈ શકો છો, અને એ પણ ના લેવા હોય તો લીલા સૂકા વટાણા લઈ શકો છો, અને કાબુલી ચણા પણ તમે લઈ શકો છો। મેં આજે મગ લીધેલા છે। આ બટેટા બાફેલા છે, એની ઉપર લીલા ધાણા છે, એ આપણે સ્ટફિંગ માટે છે। અને આપણે મેં આ બાસ્કેટ આવે છે ચાટ, એ બાસ્કેટ ચાટની પૂરી જે આવે એ મેં રેડીમેડ લીધેલી છે। આપણે રેડીમેડ પણ મળી જશે। અને હું હવે આની રેસીપી બનાવવાની રેસીપી પણ તમને ટૂંક સમયમાં હું તમારી સાથે શેર કરીશ। તો મિત્રો, સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લેશું। ચટણી બનાવવા માટે મેં આ નાની જાર લીધેલી છે મિક્સરની, અને એમાં તીખા લીલા મરચાં છે એના કટ કરેલ છે, એમાં નાખી દઉં છું। આ આદુના કટ કરેલ છે, 1 ઇંચ આદું છે એમાં નાખી દઉં છું। આ લીલા ધાણા છે, ડાળી સહિત આપણે લેવાના છે, એ મેં ધોઈને લીધેલા છે। અને આ ફુદીનો છે, ફુદીનાને પણ મેં ધોઈને 8 થી 10 પત્તા એના છે, એ પણ ધોઈને લીધા છે। અને આપણે આ ચણા દાળ છે, દાળિયાની દાળ આવે એ લેવાનું છે, એનો સરસ આમાં આપણે ગ્રીન ચટણીમાં ટેસ્ટ બહુ સરસ આવશે। આવી રીતે બધું લઈ લેવાનું છે। પછી આપણે એને ખાટી મીઠી ટેસ્ટ આપવા માટે અડધો લીંબુનો ભાગ એમાં થવા દેશું। આવી રીતે હવે એમાં આપણે સ્વાદને બેલેન્સ માટે આપણે ખાંડ નાખીશું। 1 ચમચી મેં ખાંડ લીધેલી છે। થોડું નિમક થવા દેશું, 1/2 ટીસ્પૂન જેટલી। આ આપણે થોડું અમથું નાખવું હોય તો નાખવાનું લાલ મરચું પાવડર। આ ચાટ મસાલો છે એ પણ હું એમાં થવા દઉં છું। આ સંચર પાવડર છે એ પણ હું એમાં 1/2 ટીસ્પૂન જેટલું થવા દઉં છું। અને આ જીરા પાવડર છે એ પણ હું એમાં થવા દઉં છું। હવે આમાં આપણે થોડું ઠંડુ પાણી નાખવાનું છે, જેથી આપણો ગ્રીન ચટણીનો કલર સરસ થઈ જાય। 1-2 ચમચી જેટલું આપણે પાણી એમાં નાખીશું। અને હવે આપણે આની ચટણી બનાવી લેશું। મિત્રો, આપણે આમાં ચટણીને જોઈ લેશું। આપણી ચટણી મસ્ત થઈ ગઈ છે, એકદમ સરસ કલર પણ આવી ગયો છે। હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું। મિત્રો, આપણે મસ્ત આ તીખી અને ખાટી અને મીઠી ચટણી ઓકે થઈ ગઈ છે। હવે આપણે જે સ્પ્રિંકલ કરવાનો મસાલો છે એ બનાવી લેશું। સૌથી પહેલાં આપણે આ નિમક એમાં નાખીશું, લાલ મરચું પાવડર આમાં નાખીશું, જીરા પાવડર આમાં નાખીશું, ચાટ મસાલો આમાં નાખીશું, અને સંચર પાવડર પણ આમાં નાખી દઈશું। અને હવે આને સરસ મિક્સ કરી લેશું। આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે। આમાં ખૂબ મહત્ત્વની ભૂમિકામાં હોય છે આ મસાલો।
હવે આપણે આને એક બાજુ રાખી દઈશું. સરસ બધું મિક્સ કરી લીધેલું છે. હવે એને એક બાજુ આપણે મૂકી દઈશું. અને હવે આપણે સૌથી પહેલાં આ બટેટા લેશું, જે આને મેં ઝીણું કટ કરેલું છે બટેટું. તમે આને છીણી પણ શકો છો. મેં આવા નાના નાના કટ કરી લીધા છે બટેટાને. આવી રીતે એમાં થવા દેશું. અને આ લીલા ધાણાને પણ એમાં થવા દેશું. અને હવે આ બાફેલા મગને પણ આમાં થવા દઈએ. હવે આપણે આને સરસ ચમચીની મદદથી મિક્સ કરી લેશું. હવે આપણે આ મસાલાને પણ આમાં થવા દેશું. 1 અને આ 1.5 ચમચી હું એમાં નાખું છું. હવે આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. આ મસાલાથી તમે 30 પૂરી ચાટ બાસ્કેટ બનાવી શકો છો. એટલો મસાલો આપણે આ છે, આ જે સ્ટફિંગ છે એટલું છે. આમાંથી તમે 30 પૂરી બનાવી શકશો. આવી રીતે બધું મિક્સ કરી લેશું. બધું સરસ થઈ જવું જોઈએ. મિત્રો આપણે આ સ્ટફિંગ મસાલો રેડી કરી લીધેલો છે. હવે આપણે આને એવી રીતે રાખી દઈશું અને આ પૂરીને આપણે લઈ લેશું. હવે પૂરીમાં આપણે આ બાસ્કેટમાં મસાલો કરી લેશું. આવી રીતે પૂરીને આપણે ભરવાની છે. ચમચીથી ના મજા આવે તો હાથેથી પણ આવી રીતે આપણે રાખી શકીએ છીએ. આપણે હાથ તો સાફ કરેલા જ છે. ચોખ્ખા પાણીથી આપણે હાથ ધોઈને આપણે આવી રીતે હાથેથી પણ આમાં રાખી શકીએ છીએ. આ સ્ટફિંગ તમે તમારી પસંદગી પ્રમાણે ભરી શકો છો, વધારે ઓછું કરી શકો છો. આવી રીતે આપણે કરી લેવાનું છે. પછી આપણે આ સીંગને એમાં થવા દેવાનું છે. મસાલા સીંગ છે. આમાં પણ આપણી પસંદગી પ્રમાણે આપણે બધું કરી શકીએ છીએ. હવે આપણે આ દહીંને આમાં થવા દઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત આ બાસ્કેટ ચાટ થઈ ગઈ છે. હવે આપણે આ દાડમના દાણાને એમાં થવા દઈએ છીએ. હવે આપણે આ ટામેટાને એમાં થવા દઈએ છીએ. હવે આ ડુંગળી છે ઝીણી સમારેલી છે એને પણ એમાં થવા દઈએ છીએ.
હવે આપણે આ ગ્રીન ચટણીને પણ એમાં થવા દેશું. હવે આ ખજૂર આંબલીની ચટણી છે એને પણ એવી રીતે થવા દેશું. ખાટી મીઠી છે આ. આનો ટેસ્ટ બહુ સરસ આવશે આમાં. હવે આપણે આ સેવ છે એને પણ આમાં આવી રીતે થવા દઈએ. હવે થોડું થોડું દહીં પાછું થોડું થોડું અમથું અને થોડી દાડમના દાણા અને થોડી સેવ. તો મિત્રો આપણી આ બાસ્કેટ ચાટ રેડી થઈ ગઈ છે. તો આજની આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ઘરે આ જરૂર ટ્રાય કરજો. આમ બહુ મસ્ત બનશે અને ખાવામાં ખૂબ મજા આવશે. નાના બાળકોની તો આ ફેવરિટ હોય છે. આપણે આ બેમાંથી એકેય ચટણી તીખી નથી કરી. ગ્રીન ચટણી થોડી તીખી છે પણ એ પણ ખટમીઠી છે એટલે તીખી નહીં લાગે. અને આ ખજૂર આંબલીની ચટણી પણ બહુ મસ્ત છે એટલે ખાવામાં ખૂબ મજા આવશે. નાના બાળકોને ખૂબ ભાવશે. અને તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો. ફરીથી મળીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર.